હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ ટેસ્ટી કિચન સેન્ટર. ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું મકાઈનું એવું શાક કે તમે ક્યારેય ખાધું કે સાંભળ્યું પણ ન હોય. આ એકદમ નવી અને ડિફરન્ટ રેસિપી છે. તો આજે આપણે બનાવીશું કોર્ન કઢી. આ ખાટું મીઠું શાક તમને 100% ભાવશે જ. તો ચાલો રેસિપી માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ અને એના મેઝરમેન્ટ્સ જોઈ લઈએ. અહીં મેં એક મકાઈ લીધી છે, એને 1 ઇંચની અંદર કટ કરી લીધી છે. 200 ગ્રામ દહીં, 50 ગ્રામ દળેલા શિંગદાણા, 100 ગ્રામ ચણાનો લોટ, 3 મરચા, આદુ લસણની પેસ્ટ, 1 ટેબલસ્પૂન જીરું, 1/4 ટેબલસ્પૂન ગરમ મસાલો, 1/2 ટેબલસ્પૂન અજમો, 1/4 ટેબલસ્પૂન હળદર પાવડર, 1 ટેબલસ્પૂન ખાંડ, 1 ટેબલસ્પૂન મીઠું, 3 સૂકા મરચા અને 1/2 ટેબલસ્પૂન મેથી દાણા. જો તમે અમારી ચેનલ પર નવા છો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરો જેથી આવનારી રેસિપીઝની નોટિફિકેશન મળતી રહે. ચાલો ફ્રેન્ડ્સ, રેસિપીની શરૂઆત કરીએ. સૌથી પહેલા આપણે મકાઈને બાફી લઈશું. એના માટે મેં મકાઈને કુકરમાં નાખી છે. એમાં આપણે એડ કરીશું 1 ગ્લાસ પાણી અને સ્વાદ અનુસાર મીઠું અને 1/2 ટેબલસ્પૂન હળદર. 2 વિસલ વગાડી લઈશું. આપણી મકાઈ બફાઈને રેડી થઈ ગઈ છે. ચાલો ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સરસ રીતે બફાઈને રેડી થઈ ગઈ છે. આપણે એને પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે દહીંમાં મસાલો કરી લઈશું. આપણે પહેલા દહીંમાં એડ કરીશું ચણાનો લોટ, સ્વાદ અનુસાર મીઠું અને હળદર પાવડર. હવે એને બરાબર રીતે આપણે મિક્સ કરી લઈશું. બરાબર રીતે મિક્સ કરીશું જેથી કરીને કોઈ લમ્સ ન રહી જાય. ફ્રેન્ડ્સ, નોર્મલી મકાઈને અલગ અલગ દેશમાં અલગ અલગ રીતે ખવાતી હોય છે, જેમ કે ગ્રીલ કરીને, બાર્બીક્યુ કરીને, ચીઝ નાખીને. પણ આજે આપણે જે બનાવીશું એ કોર્ન કોબનું દેશી વર્ઝન છે. સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણી કન્સિસ્ટન્સી ખૂબ જ સારી આવી છે. હવે આપણે શાક બનાવી લઈશું. અહીં મેં મીડિયમ ફ્લેમ પર એક પેન રાખ્યું છે. એમાં આપણે એક મોટો ચમચો તેલ નાખીશું. ત્યારબાદ આપણે એમાં જીરું, મેથીના દાણા અને અજમો ઉમેરીશું. ત્યારબાદ આપણે એમાં હિંગ ઉમેરીશું. હવે એને બરાબર રીતે મિક્સ કરી લઈએ. જ્યારે આપણા જીરું સરસ રીતે તતડી જાય ત્યારબાદ આપણે એમાં એડ કરીશું કઢી પત્તા અને સૂકા મરચા. ત્યારબાદ આપણે એમાં એડ કરીશું આદુ લસણની પેસ્ટ અને લીલા મરચા. બરાબર રીતે એને મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં અડધા એવા દળેલા સિંગના દાણા ઉમેરીશું અને એને સરસ રીતે મિક્સ કરી લઈશું જેથી કરીને આપણા સિંગના દાણા સરસ રીતે રોસ્ટ થઈ જાય. હવે આપણે જે કઢી માટેનું મિક્સચર રેડી કર્યું હતું તે આપણે એડ કરી લઈશું અને એમાં આપણે 1 બાઉલ જેટલું પાણી એડ કરી લઈશું અને એને બરાબર રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ શાકની અંદર જે આપણે સિંગદાણાનો યુઝ કરીએ છીએ એ શાકમાં ક્રન્ચીનેસ આપશે અને દહીં સાથે એનું કોમ્બિનેશન ખૂબ જ સરસ લાગશે. હવે આપણે એમાં એડ કરીશું બાફેલી મકાઈ. ત્યારબાદ આપણે એમાં એડ કરીશું ગરમ મસાલો અને એને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં 1/2 કપ જેટલું પાણી એડ કરીશું અને ત્યારબાદ સ્વાદ અનુસાર થોડી ખાંડ ઉમેરી લઈશું અને એને બરાબર રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે પેનને લીડ લગાવીને 5 મિનિટ માટે એને ચડવા દઈશું જેથી કરીને આ જે કોર્ન છે એ આપણી બધી કઢીનો મસાલાને સરસ રીતે એબ્ઝોર્બ કરી લે. 5 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ એવું શાક બનીને રેડી થઈ ગયું છે અને સ્મેલ પણ ખૂબ જ સરસ આવે છે. ફ્રેન્ડ્સ, ચાલો હવે આપણે શાકને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. ફ્રેન્ડ્સ, યુએસએ માં આ સબ્જી ખૂબ જ ફેમસ છે અને સાઉથ ઇન્ડિયામાં પણ આ સબ્જી ખૂબ જ ફેમસ છે અને બંને જગ્યાએ અહીં દહીંના બદલે એ લોકો કોકોનટ મિલ્કનો યુઝ કરીને બનાવે છે અને તમે એને રોટી, ચપાટી, બ્રેડ કે રાઈસ સાથે પણ ખાઈ શકો છો. કોથમીર વડે ગાર્નિશ કરી લઈશું. તો ખૂબ જ ટેસ્ટી કોર્ન કઢીનું શાક બનીને રેડી છે. તો જ્યારે પણ કંઈક અલગ શાક ખાવાનું મન થાય તો તરત બનાવો આ ડિફરન્ટ અને ટેસ્ટી શાક. બધાને ભાવશે. તમારા એક્સપિરિયન્સીસ બિલો કમેન્ટ સેક્શનમાં જણાવો. જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, સબસ્ક્રાઇબ માય ચેનલ, પ્રેસ ધ બેલ આઇકન ફોર નોટિફિકેશન, લાઇક ધીસ વિડિયો, શેર વિથ યોર ફ્રેન્ડ્સ. થેન્ક યુ ફોર વોચિંગ.